Good afternoon, dear all the participants. Today we have with us Dr. Mehul Brahmbhatt, who is going to speak on mental health issues among PLHIV. And he is a senior associate professor, psychiatry at BJ Medical College and Civil Hospital, Ahmedabad. He has multiple paper publications, national and international, to his credit. He is also a member of the State Organ Transplant Committee. Now, I would request to sir kindly conduct this session. આપણે દેખાવાનું આપણે દેખાઈશું. બીજા બધા નહીં દેખાય, બીજા પાર્ટિસિપન્ટ નહીં દેખાય. ચાલુ કરું. ગુડ આફ્ટરનૂન એવરીબડી. આજે આપણે એચઆઈવી પોઝિટિવ પીપલ લિવિંગ વિથ એચઆઈવી માં માનસિક આરોગ્ય વિશે વાતચીત કરીશું. તો એચઆઈવીના દર્દીઓમાં માનસિક તકલીફ વધુ પ્રમાણમાં જોવા મળે છે. તેના કારણોમાં ઇન્ફેક્શન ઉપરાંત રોગ અંગેની માન્યતાઓ પણ જવાબદાર છે. આ દર્દીઓમાં ડિપ્રેશન, એન્ઝાયટી અને કલંકિત હોવાની લાગણી અનુભવતા હોય છે આ પ્રકારના દર્દીઓ. આને કારણે માનસિક સ્વાસ્થ્ય અને સુખાકારી પર વિપરીત અસર થાય છે. બાળ દર્દી તેમજ કિશોર દર્દી પર પણ માનસિક અસરો વધુ પ્રમાણમાં જોવા મળે છે. આપણા દેશમાં બાળકો અને કિશોરોના માનસિક સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો વ્યાપ આશરે 7% જોવા મળે છે. એકંદરે 8 થી 13% બાળકોને માનસિક સ્વાસ્થ્ય સેવાઓની જરૂર હોવાનો અંદાજ છે. આ માનસિક સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ માટે બાળકો અને કિશોરોની તપાસ કરવાની જરૂર છે, જેની એચઆઈવી ધરાવતા બાળકો અને કિશોરોમાં વધુ તાકીદ છે. હવે આપણે એના કારણોમાં જોઈએ. એચઆઈવીના દર્દીઓમાં માનસિક સમસ્યાઓ થવાના કારણો જે ઘણા જટિલ છે, જેમાં રોગને કારણે થતા શારીરિક માનસિક ફેરફારો, રોગ સાથે સંકળાયેલ વ્યસનો, શરીરમાં થતા ઇન્ફ્લામેશન અને અન્ય ઇન્ફેક્શન્સ અને એઆરટીની આડઅસરો વગેરે જવાબદાર હોઈ શકે છે. હવે પડકારો કયા છે? તો આ રોગની સાથે એચઆઈવી પોઝિટિવ એઇડ્સની સાથે ઘણીવાર બીજા માનસિક રોગો, વ્યસનો વગેરે પણ જોવા મળે છે, જે તકલીફમાં વધારો કરે છે. સાથે સાથે રોગ સાથે સંકળાયેલ સ્ટિગ્મા, કલંકિત હોવાની લાગણી, સામાજિક ભેદભાવ, એકલતા વગેરે પણ પડકારજનક છે. માનસિક તણાવને કારણે નિરાશા તેમજ સારવાર માટેની બેદરકારી પણ જોવા મળે છે. હવે એચઆઈવીના દર્દીઓમાં વ્યસનનું પ્રમાણ ઘણા વધુ પ્રમાણ, ડિપ્રેશન, બાયપોલર મૂડ ડિસઓર્ડર, એન્ઝાયટી ડિસઓર્ડર પણ વધુ પ્રમાણમાં જોવા મળે છે. સ્લીપ ડિસઓર્ડર, પોસ્ટ ટ્રોમેટિક સ્ટ્રેસ ડિસઓર્ડર, ડિમેન્શિયા તેમજ સાયકોટિક બીમારીઓ પણ ઘણા વધુ પ્રમાણમાં જોવા મળે છે. એઝ કમ્પેર્ડ ટુ નોર્મલ પોપ્યુલેશન, એચઆઈવીના દર્દીઓમાં આવતી તકલીફો વધુ પ્રમાણમાં. હવે એચઆઈવી પોઝિટિવ રોગનું નિદાન થતા દર્દીઓમાં તીવ્ર મનોવૈજ્ઞાનિક પ્રતિક્રિયા જોવા મળે છે. એનું જેવું નિદાન થાય એના આઘાતના કારણે મનોવૈજ્ઞાનિક પ્રતિક્રિયા જોવા મળે છે. રોગની સાથે સાથે અપરાધ ભાવ, આઘાત, ગભરાટ, ભય, ગુસ્સો, હતાશા, નિરાશા, નિષ્ક્રિયતા જેવા ભાવ જોવા મળી શકે છે. ઘણીવાર એક્યુટ સ્ટ્રેસ રિએક્શન તેમજ એડજસ્ટમેન્ટ ડિસઓર્ડર પણ જોઈ શકાય છે. હવે એચઆઈવીની દવાઓના કારણે અલગ અલગ પ્રકારની માનસિક આડઅસરો પણ જોવા મળે છે, જે અહીં ડિટેલમાં જણાવેલ છે કે જુદી જુદી દવાઓ કઈ કઈ માનસિક તકલીફો કરી શકે છે, એ તમે સ્લાઇડમાં જોઈ શકો છો. ક્યારેક આવા દર્દીઓમાં કન્ફ્યુઝન તેમજ ફ્લક્ચ્યુએટિંગ ઓરિએન્ટેશન
એટલે કે ડિલિરિયમના લક્ષણો પણ જોઈ શકાય છે. તેની સારવાર માટે ખાસ પ્રકારની એન્ટીસાઇકોટિક દવાઓ આપી શકાય. દર્દીનું ઓરિએન્ટેશન જળવાઈ રહે તેવા પ્રયત્નો પણ કરી શકાય, જેમ કે દર્દીના રૂમમાં ઘડિયાળ રાખી શકાય, કેલેન્ડર રાખી શકાય અને સમયનું ઓરિએન્ટેશન આપી શકાય. દર્દીની સાથે વાતચીત કરીને તેને વ્યક્તિઓ વિશે પૂછીને એનું પર્સન વિશેનું ઓરિએન્ટેશન છે કે નહીં એ પૂછી શકાય. સમય સ્થળ અંગેની વાત કરીને પૂછીને એને સ્થળ અંગેનું ઓરિએન્ટેશન, એટલે ઓરિએન્ટેશન ટુ ટાઈમ પ્લેસ એન્ડ પર્સન, એ માટે વારંવાર એને પ્રશ્નો પૂછીને એને જળવાઈ રહે તે માટેના પ્રયત્નો કરવામાં આવે છે. હવે એચઆઈવી સાથે એસોસિએટેડ ન્યુરોકોગ્નિટિવ ડિસઓર્ડર વિશે વાત કરીએ તો એચઆઈવીને કારણે ડિમેન્શિયા અને અન્ય ન્યુરોકોગ્નિટિવ ડિસઓર્ડર થઈ શકે છે. એ બ્રેઇન ઉપર અસર કરે છે, એટલે ડિમેન્શિયા તેમજ ન્યુરોકોગ્નિટિવ ડિસઓર્ડર થઈ શકે છે. હાઈલી એક્ટિવ એઆરટી છે એમાં આ તકલીફનું પ્રમાણ થોડું ઓછું થઈ શકે છે. એચઆઈવી એસોસિએટેડ ન્યુરોકોગ્નિટિવ ડિસઓર્ડરમાં વધુ વાત કરીએ તો શરૂઆતના તબક્કામાં શું જોવા મળે છે? ઉગ્લકણાપણું, માનસિક મંદતા, એકાગ્રતામાં તકલીફ જેવા લક્ષણો જોવા મળી શકે. ન્યુરોકોગ્નિટિવ તકલીફ જો આગળ વધે તો વિસ્મૃતિ, ધ્રુજારી, એપ્રેક્સિયા, ડિસાર્થ્રિયા, એટેક્સિયા વગેરે થઈ શકે છે. વર્તનને લગતા ફેરફારો, ઉદાસી, હતાશા, ઊંઘમાં તકલીફ, બેચેની, મનોવિકૃતિ વગેરે જોવા મળી શકે છે. અને તપાસ કે ઇન્વેસ્ટિગેશનમાં શું કરી શકાય તો ન્યુરો ઇમેજિંગ, જેમ કે MRI વગેરે કરી શકાય. ન્યુરોસાયકિયાટ્રિક ટેસ્ટિંગ પણ છે, જેવા કે બીજી ટેસ્ટ, બેન્ડર કેસ્ટાલ ટેસ્ટ, મિની મેન્ટલ સ્ટેટસ એક્ઝામિનેશન, રોશાક ટેસ્ટ વગેરે ટેસ્ટિંગ પણ કરી શકાય છે. એના મેનેજમેન્ટમાં કે ટ્રીટમેન્ટમાં મેમેન્ટાઇન, સેલેજેલાઇન, બ્યુપ્રોપિયોન, સ્પેસિફિક સિરોટોનિન રીઅપટેક ઇનહિબિટર, એન્ટી ડિપ્રેશન્ટ આવે છે, એટોમોક્સેટિન, મોડાફિનિલ, એન્ટીસાયકોટિક ડ્રગ્સ વગેરે યુઝ કરી શકાય છે. હવે ડિપ્રેશનની વાત, એચઆઈવીના દર્દીઓમાં ખૂબ વધુ પ્રમાણમાં છે અને સ્ત્રીઓમાં તે વધુ કોમન છે. ડિપ્રેશન, ડિપ્રેશનના વિભિન્ન લક્ષણો જોવા મળી શકે, જેવા કે સતત ઉદાસી રહેવી, કોઈ કામમાં રસ ન પડવો, ઊંઘ અને ભૂખ ઓછા થઈ જવા, જુદી જુદી પ્રકારના શરીરમાં દુખાવા થવા, કોન્સન્ટ્રેશન, એકાગ્રતા ઓછી થઈ જવી, ફિલિંગ ઓફ હેલ્પલેસનેસ, હોપલેસનેસ, વર્થલેસનેસ એ પ્રકારની લાગણી થવી, તકલીફ વધી જાય ડિપ્રેશનની તો મૃત્યુ અંગેના વિચારો આવી શકે, મરવાના વિચારો આવી શકે અને આપઘાતના વિચારો પણ આવી શકે, જીવન ટૂંકાવી દેવાના પણ વિચારો આવી શકે. આ બધા ડિપ્રેશનના કોમન લક્ષણો છે. ડિપ્રેશનની સાથે સાથે એડજસ્ટમેન્ટ ડિસઓર્ડર પણ ઘણી વાર જોવા મળે છે. હવે ડિપ્રેશન પણ ઘણી વાર એચઆઈવી તરફ દોરી જાય છે. ડિપ્રેશનના કારણે જાતે નુકસાનકારક વર્તનો પણ વધી જાય છે, જેવા કે વધુ પડતો કે ખૂબ ઓછો ખોરાક લેવો, ઊંઘમાં ફેરફારો થવા, વ્યસનો, વ્યભિચાર વગેરેનું પ્રમાણ વધી જવું. એવું જોવા મળ્યું છે કે ડિપ્રેશનને કારણે ઇમ્યુનિટી, રોગ પ્રતિકારકતા ઘટે છે, જે ઇનડાયરેક્ટલી એચઆઈવીની શક્યતા વધારી દે છે. હવે એચઆઈવીના કારણે મગજ, બ્રેઇનમાં સબકોર્ટિકલ એરિયામાં થતા ફેરફારો ડિપ્રેશન તરફ દોરી જાય છે. એચઆઈવીના દર્દીઓ સતત તનાવ અનુભવે છે, તેની સાથે સંકળાયેલ અપરાધ ભાવ, એકાગ્ર એકલતા વગેરે પણ ડિપ્રેશન તરફ દોરી જાય છે. એઆરટીની આડઅસર પણ ઘણીવાર ડિપ્રેશન પેદા કરી શકે છે. હવે ડિપ્રેશનને ઓળખ અને તેની સારવાર કરવી શા માટે મહત્વપૂર્ણ છે તો આ બીમારી ક્રોનિક થાય તો જીવનની ગુણવત્તા બગાડી શકે છે, ક્વોલિટી ઓફ લાઈફ. એચઆઈવીના દર્દીની મોર્બિડિટી અને મોર્ટાલિટી બંને વધી શકે છે, આત્મહત્યાનું જોખમ પણ વધી શકે છે. આમ ડિપ્રેશનની સારવાર ખૂબ મહત્વની છે. ડિપ્રેશનના ક્લિનિકલ ફીચર્સ એટલે કે લક્ષણો વિશે વાત કરીએ તો એને નિદાન કરવા માટે ઓછામાં ઓછા 2 અઠવાડિયાનો સમયગાળો જરૂરી છે.
ક્યારેક કોઈ વ્યક્તિ કહે કે હું ઉદાસ રહું છું, મને કંઈ ગમતું નથી, ટેમ્પરરી રિએક્શન હોય કોઈક વસ્તુ, તો એને ડિપ્રેશનનું દર્દી ન કહી શકાય. ડિપ્રેશન રોગ ડાયગ્નોસિસ કરવા માટે, નિદાન કરવા માટે ઓછામાં ઓછા 2 વીકનો સમય, સતત ઉદાસીનો સમય 2 વીકનો હોવો જોઈએ. એમાં સામાજિક વ્યવસાયિક કામકાજ પર પણ વિપરીત અસર થાય છે. સતત ઉદાસી રહે છે, જે આપણે વાત કરીએ, અને મોટાભાગની પ્રવૃત્તિઓ અને મોટાભાગના સમય દરમિયાન નિરસતા રહે છે. ડિપ્રેશનના અન્ય લક્ષણોની વિશે વાત કરીએ તો વજન વધી જાય અથવા ઘટી જાય, ઊંઘ વધી જાય અથવા ઘટી જાય, સાયકોમોટર રિટાર્ડેશન એટલે મંદતા આવે, ફટીગ, લોસ ઓફ એનર્જી, દર્દી થાકની ફરિયાદ કરે, અશક્તિની ફરિયાદ કરે, એનો બધા જ ઇન્વેસ્ટિગેશન નોર્મલ, કોઈ શારીરિક કારણ પકડાય નહીં, પણ એને થાક લાગ્યા કરે, અશક્તિ રહ્યા કરે. જે આપણે અગાઉ વાત કરી એમ ફિલિંગ ઓફ વર્થલેસનેસ એન્ડ એક્સેસિવ ગિલ્ટ, કેમ કે એને મતલબ કે નિરર્થકતાની, તેમ અપરાધ ભાવની લાગણી એ આવે છે. એકાગ્રતામાં ઘટાડો થઈ શકે છે. મૃત્યુ વિશે વારંવાર વિચારો આવે, જે થોડા પ્રમાણમાં હોય તો ડેથ વિશ કહે છે કે મરી જવાની ઈચ્છા, આના કરે તો, આના કરતા તો ભગવાન ઉઠાવી લે તો સારું, હવે જીવવાની કોઈ ઈચ્છા નથી. અને જો ડિપ્રેશન વધુ જાય, તીવ્ર થઈ જાય, તો વ્યક્તિને થાય કે હવે જીવન હું ટૂંકાવ્યું, આઘાત કરીએ, તો આઘાતના વિચારો, આત્મહત્યાના વિચારો આવે છે. આ સૌથી જોખમી પરિબળ છે. અમુક લક્ષણો એચઆઈવીના દર્દીઓમાં પણ જોવા મળી શકે છે, એટલે ડિપ્રેશન જેવા જ લક્ષણો. એને ઓવરલેપિંગ સિમ્ટમ્સ કહેવામાં આવે છે, જેમ કે ભૂખમાં ફેરફાર થવો, ઊંઘમાં ફેરફાર થવો, અશક્તિ થવી, અને મોટર મુવમેન્ટ, ફિઝિકલ મુવમેન્ટ ઓછી થવી, આ એચઆઈવીના દર્દીઓમાં પણ જોવા મળે છે. એ ડિપ્રેશનના પણ હોઈ શકે. ડિપ્રેશન આપણે વાત કરી એ પ્રમાણે નિદાન કરવા માટે ઓછામાં ઓછા 2 વીકનો સમય અને સતત ઉદાસી એ ખૂબ અનિવાર્ય છે. હવે ડિપ્રેશનમાં મન ઉદાસ રહે છે તો આપણે વાત થઈ, ઉપરાંત ઘણીવાર લાગણીઓ અનુભવાતી નથી, એની ફિલિંગ્સ એને ખબર નથી પડી શકતી. આવા દર્દીઓ ગુસ્સે પણ જલ્દી થઈ જાય છે. એક એજિટેટેડ ડિપ્રેશન કરીને એક પ્રકાર છે, એમાં દર્દીઓ ગુસ્સે થઈ જાય છે. મોટેભાગે ઊંઘમાં ને ભૂખમાં ને વજનમાં ઘટાડો થાય છે. એટીપિકલ ડિપ્રેશન કરીને એક પ્રકાર છે, એમાં ઊંઘ, ભૂખ અને વજન ત્રણે વધી જાય છે. દર્દી ડિપ્રેશનના કારણે ખોરાક વધારે લે, ઊંઘ્યા કરે, એના કારણે વજન વધી જાય. અગાઉ વાત થયા મુજબ નિરર્થકતાની કે અપરાધ ભાવની લાગણી જોવા મળે છે. વિચારવાની શક્તિ, એકાગ્રતા અને નિર્ણય કરવાની શક્તિ ઘટી શકે છે. બીમારી આગળ વધતા મૃત્યુ પામવાની ઈચ્છા, જે ડેથ વિશ કહે છે, અને આપઘાતના વિચારો એ પણ જોવા મળી શકે છે. અમુક વસ્તુ વારંવાર આપણે આવે છે, પણ એના પેલા ફોર્મેટ પ્રમાણે એનું રિપીટેશન પણ જરૂરી હોય છે. ડિપ્રેશનના ઘણા દર્દીઓમાં એન્ઝાયટી પણ જોવા મળે છે, સાથોસાથ ચિંતા રોગ કહે છે ને, વાણી વર્તન પર અસર જોવા મળે છે, બિહેવિયર પર અસર પણ જોવા મળે છે એના, એની સ્પીચ પણ બદલાઈ જાય છે ડિપ્રેશનની, ધીમું બોલે, ઓછું બોલે. ડિપ્રેશનના જુદા જુદા પ્રકારો છે. એમાં એક મેલાન્કોલિક ડિપ્રેશન છે, એના લક્ષણોમાં અતિશય નિરાશતા, વહેલી સવારે જાગી જવું. દર્દી ડિપ્રેશનમાં મોટેભાગે રાત્રે મોડે સુધી સૂતું નથી અને સવારે જાગી જાય કે મોડે સુધી ઊંઘ્યા કરે, પણ મેલાન્કોલિક ડિપ્રેશનમાં એ બહુ વહેલી સવારે જાગી જાય, 3 વાગે 4 વાગે એની વજન ઘટે, અને અપરાધ હોય, ગિલ્ટ બહુ હોય છે, એ મેલાન્કોલિક લક્ષણો. એક કેટાટોનિક ડિપ્રેશન કરીને છે તકલીફ, એમાં નેગેટિવ સિમ્ટમ્સ બહુ વધી જાય છે. પેશન્ટ મંદ રહે, મંદતા બહુ આવે, નકારાત્મકતા આવે, સાયકોમોટર રિટાર્ડેશન, સુનમુન બેસી રહે, એક જ સ્થિતિમાં લાંબો સમય સુધી બેસી રહે, એ કેટાટોનિક ડિપ્રેશન છે. સાયકોટિક લક્ષણો, સાયકોટિક ડિપ્રેશન પણ હોય છે ડિપ્રેશનમાં. સાયકોટિક લક્ષણોમાં ઓડિટરી હેલ્યુઝિનેશન, એટલે કે ભણકારા સંભળાય, દર્દીને જુદા જુદા અવાજો સંભળાય, એને કોઈ ધમકી આપતા હોય એ પ્રકારના અવાજ, એને કોઈ કંઈ કહેતા હોય એવો અવાજ, એને કોઈક ફોર્સ કરતા હોય એ પ્રકારના અવાજ, એને ઓડિટરી હેલ્યુઝિનેશન કહેવામાં આવે છે. એ જોવા મળે છે. સસ્પિશિયસનેસ, ફિયરફુલનેસ પણ જોવા મળે. દર્દી વિના કારણ શંકા કરે, લોકો મારી વાતો કરે છે,
કોઈક મારી સામે કાવતરું કરે છે, ભય પણ લાગે કોઈ મને મારશે મારી નાખશે. આ બધા સાયકોટિક લક્ષણ, એ ડિપ્રેશનના જુદા જુદા પ્રકારમાં એક ડિપ્રેશન વિથ સાયકોટિક ફીચર્સ હોય તો આ પ્રકારની તકલીફ જોવા મળે છે. હવે બાળકોમાં ડિપ્રેશન થોડુંક અલગ રીતે પ્રદર્શિત થાય. સ્કૂલ ખોવ્યા, શાળાએ જવાની આનાકાની કરે બાળક, મા બાપથી દૂર જતું નથી, અલગ નથી રહેતું, વળગીને રહે, શૈક્ષણિક રીતે ભણવામાં નબળું રહે છે, અતડું રહે, મિત્રો સાથે ભળે નહીં, ઉદાસીની જગ્યાએ ગુસ્સાવાળું વર્તે. બાળક પોતે આવીને એવું ના કે મને 2 અઠવાડિયાથી કંઈ ગમતું નથી, ઉદાસી નથી, ઉદાસી રહે છે, આવું છે તેવું છે, પણ એના વર્તનથી આપણને ખબર પડે કે બાળક ઉદાસ છે. બાળકોનું ડિપ્રેશન નિદાન કરવું થોડું અઘરું છે અને અલગ છે. એવી રીતે કિશોરોની વાત કરીએ તો કિશોરોમાં ડિપ્રેશન પણ અલગ રીતે પ્રદર્શિત થાય છે. એ અભ્યાસમાં નબળું પ્રદર્શન, વોર્ડ સ્કોલેસ્ટિક પરફોર્મન્સ કહેવાય, અને આ કિશોરો વ્યસન તરફ વળી જતા હોય છે ડિપ્રેશનમાં. જોખમી કાર્યો કરે, એને અંદાજ ના આવે કે આ એના એના માટે કે સમાજ માટે જોખમી છે, વ્યભિચાર તરફ પણ વળતા હોય છે, સામાજિક રીતે સ્વીકૃત ના હોય તેવું વર્તન કરે, શાળાથી ભાગી જાય, સ્કૂલમાંથી ભાગી જતા હોય છે, અને ગુસ્સાવાળું વર્તન કરે, તો ડિપ્રેશન કિશોરોમાં પણ અલગ રીતે વ્યક્ત થતું હોય છે, એ ધ્યાન રાખવાની જરૂર છે. હવે ઓલ્ડ એજમાં વાત કરીએ, વૃદ્ધોમાં ડિપ્રેશન કઈ રીતે વ્યક્ત થાય છે? આમ ઘણું વધારે છે, ઘણું કોમન છે વૃદ્ધોમાં, પણ એને અંડર ડાયગ્નોસ રહી જાય છે. લોકોને એવું લાગે કે ઉંમરના કારણે તો બધું હોય, વૃદ્ધોની એકલતા, સુનાપણાની લાગણી, ખોરાક ઊંઘમાં ઘટાડો વગેરેને ઉંમર સાથે સાંકળીને જોવા મળે છે. એ ઉંમરના કારણે થતા ફેરફારોના કારણે ડિપ્રેશનનું નિદાન મિસ થઈ જાય છે. ઉંમરવાળી વ્યક્તિઓએ ઘણીવાર ખૂણામાં બેસી રહે, ઓછું ખાય, વાતચીત ઓછી કરે, બધાને થાય કે આ ઉંમર લાયક થઈ છે એટલે બેસી રહે, પણ ખરેખર એને ડિપ્રેશન હોઈ શકે. તો વૃદ્ધોમાં ડિપ્રેશનનું પ્રમાણ ઘણું વધારે હોય છે. હવે સ્યુસાઇડ વિશે વાત કરીએ તો રિસ્ક ફેક્ટર કયા છે? આત્મહત્યા માટે જોખમી પરિબળો કયા છે? તો તાજેતરમાં થયેલું નિદાન અથવા રોગનો ફરીથી હુમલો, જેવું નિદાન થાય એના કારણે જે એકદમ આઘાતમાં દર્દી આવી જાય કે ફરી એકવાર કંટ્રોલમાં આવી ગયો એટલે ફરી હુમલો આવે, એ જોખમી પરિબળોમાંનું એક છે. મિત્રો કે સગામાં કોઈકને એઇડ્સથી મૃત્યુ થયું હોય એવું જાણવા મળે તો પણ એને આત્મહત્યાનું જોખમ વધી જાય છે. સામાજિક આર્થિક કારણો પણ જવાબદાર છે. સામાજિક રીતે સપોર્ટ ઓછો હોય, આર્થિક તકલીફો હોય તો પણ આ વ્યક્તિઓ માનસિક રીતે થોડા નબળા પડી જતા હોય છે અને આત્મહત્યા તરફ પ્રેરાય છે. ડિમેન્શિયા, ડિલિરિયમ જેવી ન્યુરોકોગ્નિટિવ તકલીફો છે એ પણ ઘણીવાર આત્મહત્યા તરફ દોરી જાય છે. વાણી, વર્તન વગેરેમાં તાજેતરના ફેરફાર થાય, ખબર કઈ રીતે પડે કે આત્મહત્યા તરફ જઈ રહ્યું છે? એના વાણીને વર્તનમાં એકદમ ફેરફાર જોવા મળે. વીલ વસિયત વિશેની વાતો કરે તેમજ પોતાના આશ્રિતો વિશે વાત કરે તો એને જોખમી પરિબળ ગણી લેવામાં આવે છે કે આ કંઈક આપઘાત કરવાનું તો પ્લાન નથી કરે. હવે એકદમ ચેતવણીરૂપ ચિહ્નો કયા છે? આપઘાત માટેના ચેતવણીરૂપ ચિહ્નો જેને રેડ ફ્લેગ કહે છે એ કયા છે? તો એકદમથી અતુળું કે શૂન્ય મનસ્ક રહે દર્દી, મૃત્યુ વિશે વાત કરે, આપણે હમણાં વાત કરીએ એમ વીલ કરે કે પોતાના આશ્રિતો માટે વ્યવસ્થા કરે, આપઘાતની ધમકી આપે, ઘણીવાર થ્રેટ પણ આપે તો એને બિલકુલ લાઇટલી ના લેવું જોઈએ, હળવાશથી ના લેવું જોઈએ. એ ધમકીમાંથી એ ખરેખર એ આપઘાતના પ્રયત્ન કરી શકે છે. વ્યસનનું પ્રમાણ ખૂબ વધારે છે, ત્યારે વ્યક્તિને એવું લાગે કે હવે જીવનનો અર્થ નથી કે જીવવું નથી, તો વ્યસનો અતિશય વધારે. હવે આપણે ડિપ્રેશનના એક લક્ષણ કે ડિપ્રેશન આગળ વધે તો આત્મહત્યાનું જોખમ રહેલું હતું. હવે ડિપ્રેશનની ટ્રીટમેન્ટ શું, સારવાર શું? તો દવાઓ એ સૌથી અસરકારક છે. ડિપ્રેશનમાં દવાઓ ખૂબ અસરકારક છે, સૌથી અસરકારક. એન્ટી ડિપ્રેશન દવા જુદી જુદી પ્રકારની છે. એમાં સ્પેસિફિક સિરોટોનિન રીઅપટેક ઇન્હિબિટર જેને કે SSRI કહેવામાં આવે છે, એમાં જુદી જુદી દવાઓ છે અવેલેબલ. એમાં ફ્લુઓક્ઝેટિન છે, સર્ટ્રાલિન છે, એસિટાલોપ્રામ છે, આ બધી દવાઓ ખૂબ ઉપયોગી છે. SNRI, સિરોટોનિન નોરેપિનેફ્રિન
ઇનહિબિટર, રીઅપટેક ઇનહિબિટર. તો એમાં ડ્યુલોક્ઝેટિન છે, વેનલાફેક્સિન છે, બધી ઘણી દવાઓ છે જે પણ ખૂબ ઉપયોગી છે. ટીસીએ એટલે ટ્રાયસાયક્લિક એન્ટી ડિપ્રેશન, જે પ્રાઇમરી એન્ટી ડિપ્રેશન કે જૂની એન્ટી ડિપ્રેશન તરીકે પ્રખ્યાત છે. ઇમિપ્રેમાઇન, એમિટિપ્ટિલિન, નોટિપ્ટિલિન, એ પણ ડિપ્રેશનમાં ખૂબ ઉપયોગી છે. એસએસઆરઆઈ જે કે એસિટાલોપ્રામ અને સર્ટાલિન વધુ સુરક્ષિત છે એચઆઈવીના દર્દીઓમાં, જ્યારે આપણે એની સારવાર પણ ચાલતી હોય, એઆરટી ચાલતી હોય, ત્યારે એસિટાલોપ્રામ અને સર્ટાલિન સૌથી સુરક્ષિત માનવામાં આવે છે. નિફાઝોડોન અને ફ્લુઓક્ઝેમાઇન એ સાવધાનીથી ઉપયોગમાં લઈ છે, એની ડ્રગ ઇન્ટરેક્શન થોડાક વધારે છે. મેટાઝેપાઇન ઊંઘ અને ભૂખ બંનેમાં મદદરૂપ થાય છે. મેટાઝેપાઇન કરીને એન્ટી ડિપ્રેશન છે, એ ઊંઘ પણ લાવે છે અને ભૂખ પણ વધારી શકે છે. જુદી જુદી પ્રકારની સાયકોથેરાપી દવાઓની સાથે સાથે ફાર્માકોથેરાપીની સાથે સાથે સાયકોથેરાપી, જેવી કે ગ્રુપ થેરાપી, કોગ્નિટિવ બિહેવિયર થેરાપી જેને સીબીટી કહેવામાં આવે છે, સપોર્ટિવ થેરાપી, એ પણ ઉપયોગી સાબિત થયેલ છે. યોગા, મેડિટેશન વગેરે પણ ઉપયોગી છે. તો ડિપ્રેશનની સારવારમાં ફાર્મેકોથેરાપી, સાયકોથેરાપી વગેરેનો કોમ્બિનેશન અને ઉપયોગ કરવો જોઈએ. હવે ડ્રગ ડ્રગ ઇન્ટરેક્શનમાં મોટાભાગની એન્ટી ડિપ્રેશન સલામત છે અને એઆરવી ડ્રગ સાથે કોઈ મેજર ડ્રગ ઇન્ટરેક્શન થતું નથી. જે એક બે વાત કરી આપણે, ફ્લુઓક્ઝેમાઇન અને નિફાઝોડોન, એનું ઇન્ટરેક્શન થોડુંક વધારે છે, બાકીની મોટાભાગની બધી જ એન્ટી ડિપ્રેશન આપણે એઆરવી સાથે આપી શકાય છે. હવે આપણે PHQ-9 વિશે વાત કરીએ. પેશન્ટ હેલ્થ ક્વેશ્ચનેર 9 એ શું છે? તો એ મલ્ટિપલ ચોઇસ સેલ્ફ રિપોર્ટ પર્સનાવલી છે, જે માનસિક તકલીફોના સ્ક્રીનિંગ અને ડાયગ્નોસિસમાં મદદ કરે છે. છેલ્લા 2 અઠવાડિયા દરમિયાન દર્દી નિરાશા, હતાશા, ઉદાસી વગેરેને લગતી લાગણીઓથી પરેશાન હોય હતો કે નહીં તેને લગતા 9 પ્રશ્નો પૂછવા. PHQ-9માં આ પ્રશ્નાવલી પૂછવાથી થોડુંક આપણે સ્ક્રીનિંગ થાય અને ડાયગ્નોસિસ થાય કે દર્દી ખરેખર ડિપ્રેશન કે માનસિક તકલીફોનો ભોગ બને છે કે નહીં. હવે એ ક્વેશ્ચનેર વિશે વાત કરીએ તો છેલ્લા 2 અઠવાડિયાની આપણે વાત કરી કે દરમિયાન એને પ્રશ્નો પૂછવામાં આવે છે. 9 પ્રશ્નો કયા છે? તો એક તો નિરસ્તાને લગતો પ્રશ્ન પૂછવામાં આવે છે, એને ઉદાસીને લગતો પ્રશ્ન પૂછવામાં આવે છે, ઊંઘને લગતું પ્રશ્ન પૂછવામાં આવે છે, સુસ્તી રહે છે કે નહીં એનો પ્રશ્ન પૂછવામાં આવે છે, ભૂખ અંગે પૂછવામાં આવે છે, નિષ્ફળતા એને સતત ફીલ થાય છે કે નહીં એના માટે પૂછવા, એકાગ્રતા વિશે પૂછવામાં છે, દર્દી સુનમંત થઈ જાય છે કે ચંચળ કે બેચેન થઈ જાય છે એ અંગેનો પ્રશ્ન પૂછવામાં આવે છે, અને મૃત્યુ અને આપઘાતના વિચારો અંગે. આમ આ 9 પ્રશ્નો પૂછવામાં આવે છે. એમાં પ્રશ્નોના બિલકુલ નહીં, ઘણી વાર, અડધાથી વધારે દિવસો અને લગભગ રોજ એવા જવાબ પ્રમાણે 0 થી 3 સુધી સ્કોર નોંધવામાં આવે છે. આ મલ્ટિપલ ચોઇસ અને સેલ્ફ રિપોર્ટ પ્રશ્નાવલી છે. સ્કોર પ્રમાણે, ટોટલ જે સ્કોર થાય એ પ્રમાણે ડિપ્રેશનની સિવિયારિટી નક્કી કરવામાં આવે છે. જેમ કે માઇલ્ડ ડિપ્રેશન, મોડરેટ ડિપ્રેશન, સિવિયર ડિપ્રેશન, એ પ્રકારે એની સિવિયારિટી સ્કોર પ્રમાણે નક્કી કરવામાં આવે છે અને સિવિયારિટી પ્રમાણે સારવાર પણ નક્કી કરાય છે. અમુક માઇલ્ડ ડિપ્રેશન હોય જેમ કે, તો ફક્ત કાઉન્સેલિંગ અને બીજી પદ્ધતિથી, સાયકોથેરાપીથી પણ કંટ્રોલમાં આવે. થોડુંક મોડરેટ ને સિવિયર ડિપ્રેશન હોય તો એમાં દવાઓની અને સાયકોથેરાપી બંને કોમ્બિનેશનની પણ જરૂર પડી શકે. હવે આપણે દર્દીઓમાં શું આપણે સપોર્ટિંગ કરી શકીએ, તો એમાં 3 મોટા પ્રકાર છે, કોમ્પોનેન્ટ છે. એક સાયકોસોશિયલ સપોર્ટ છે, બીજો સેલ્ફ મેનેજમેન્ટ સ્કિલ છે, અને ત્રીજું સ્ટ્રેસ રિડ્યુસ કરવાની પદ્ધતિ છે. તો સાયકોસોશિયલ સપોર્ટમાં શું કરી શકાય? તો દર્દીને ડિપ્રેશન તેમજ અન્ય નબળી લાગણીઓ વિશે સમજાવવામાં આવે છે. દર્દીને સગાવાલા મિત્રો કે સામાજિક સેવા સંસ્થાઓના સહયોગથી હતાશા અને નિરાશામાંથી બહાર કાઢવા પ્રયત્ન કરવા. આ સાયકોસોશિયલ સપોર્ટ.
સેલ્ફ મેનેજમેન્ટ સ્કિલમાં શું આવે? તો દર્દીને દવાની અનિવાર્યતા વિશે સમજાવાય છે, એને મનગમતી પ્રવૃત્તિ માટે પ્રોત્સાહિત કરાય છે, સ્વાસ્થ્ય માટે જરૂરી ઊંઘ અને શારીરિક ક્રિયાઓ વિશે સમજાવવામાં આવે છે, આપઘાત કે અન્ય નબળા વિચારો આવે તો એઆરટી સેન્ટર કે અન્ય હેલ્થ કેર ફેસિલિટીનો તાત્કાલિક સંપર્ક કરવા એને સમજાવવામાં આવે છે. આથી સેલ્ફ મેનેજમેન્ટ સ્કિલ્સ. હવે સ્ટ્રેસ રિડ્યુસ કરવા માટે, સ્ટ્રેસ પ્રોડ્યુસ કરતા અલગ અલગ મુદ્દાઓ વિશે ચર્ચા કરી તેના નિરાકરણ માટેનો ઉપાયો સૂચવવામાં આવે. પર્ટિક્યુલર દર્દીમાં કે વ્યક્તિમાં સ્ટ્રેસ કઈ કારણ શું છે, એનું એનું કારણ રોગનું નિદાન છે, એનું કારણ સામાજિક પ્રશ્નો છે, એનું કારણ આર્થિક પ્રશ્નો છે કે બીજા પ્રશ્નો છે, તો એની વિશે ચર્ચા કરી એને એનું નિરાકરણ કરવાના પ્રયત્ન કરવામાં. ડિપ્રેશન વિશે વાત કર્યા પછી આપણે બીજા રોગની વાત કરીએ તો એ બાયપોલર મૂડ ડિસઓર્ડર છે. બાયપોલર મૂડ ડિસઓર્ડર, એને જૂની ટર્મમાં મેનિક ડિપ્રેસિવ સાયકોસિસ કહેતા હતા. આમાં બે બે ધ્રુવ વચ્ચે દર્દી લોલકની જેમ ફરતું હોય છે. બાયપોલર મૈનિયા તરફ જાય ત્યારે ખૂબ આનંદમય રહે, ખૂબ ઉત્સાહમાં રહે, જ્યારે ડિપ્રેશન હોય કે ડાઉનફોલ આવે ત્યારે દર્દી એકદમ ઉદાસ ફીલ કરે છે. તો બાયપોલર મૂડ ડિસઓર્ડર થવાની શક્યતા એચઆઈવી દર્દીઓમાં ઘણી વધી જાય છે. અને ઓલરેડી આ આનો દર્દી હોય બાયપોલર, અરે બાયપોલરનો, તો આ તકલીફ વધી જાય છે. એચઆઈવી નિદાન થયા પછી એની તકલીફ જરા વધારે સિવિયર થઈ જાય. એના લક્ષણોની વાત, ડિપ્રેશનના લક્ષણો વિશે આપણે વાત કરીશું. ઉદાસી રહે, બેચેની રહે, કંઈ ગમે નહીં, આના થોડાક લક્ષણો અલગ છે. જ્યારે મેનિક ફેઝ હોય ત્યારે આ દર્દી ખૂબ વાત કરે, વધુ પડતું વાત કરે, વધુ પડતું આનંદમાં રહે, અથવા કોઈક વાર વધુ પડતું ગુસ્સેમાં પણ જોવા મળે, મોટી મોટી વાતો કરે, ગજાબાની મોટી મોટી વાતો કરે, એને ગ્રેન્ડિયોસિટી કે હાઈટોક્સ કહેવામાં આવે છે. આવા દર્દીઓ એ પ્રકારની પ્રવૃત્તિઓમાં રત રહેતા હોય છે કે વિચ હેવ પેઇનફુલ કન્સિક્વન્સીસ, જેમ કે વ્યભિચાર કરે, જે વ્યસનોમાં જાય, બરોબર, જુગાર રમે, જે આનંદ આપે પણ એના દુઃખદ પરિણામ આમાં એ રદ થઈ જતા હોય છે. તો આ એના લક્ષણો હોય શકે. એની સારવારમાં આપણે મૂડ સ્ટેબિલાઇઝર આપી શકાય અને એન્ટીસાયકોટિક ડ્રગ્સ પણ આપી શકાય. બાયપોલર મૂડ ડિસઓર્ડર જો ક્રોનિક થઈ જાય, શરૂઆતમાં જો એને ટ્રીટ કરવામાં ના આવે તો એ ટ્રીટ કરવો અઘરો પડી જાય છે, કાયમી સ્વરૂપ ધારણ કરે છે. એની સારવારમાં હમણાં વાત થઈ એ પ્રમાણે મૂડ સ્ટેબિલાઇઝર દવાઓ આપી શકાય. એમાં લિથિયમ બહુ કોમન દવા છે, બધા તમે એના વિશે જાણતા હશો. એન્ટી કન્વર્ઝન્સ પણ યુઝ કરવામાં આવે છે, જેમ કે કાર્બામેઝેપિન, ઓક્સકાર્બાઝેપિન, વાલ્પ્રોએટ, ડાયવાલ્પ્રોએક્સ વગેરે પણ મૂડ સ્ટેબિલાઇઝર તરીકે યુઝ કરવામાં આવે છે. એન્ટીસાયકોટિકમાં એટિપિકલ એન્ટીસાયકોટિક જેવી કે ઓલેન્ઝાપિન, રિસ્પેરિડોન, ક્યુટિયાપિન વગેરે બાયપોલર મૂડ ડિસઓર્ડર માટે વધુ ઉપયોગી છે. હવે ત્રીજી તકલીફ જે પીપલ લિવિંગ વિથ એચઆઈવીમાં કોમનલી જોવા મળે છે, માનસિક તકલીફ, એ છે એન્ઝાયટી ડિસઓર્ડર. ત્યાં સુધી આપણે વાત થઈ મૂડ ડિસઓર્ડર વિશે, ડિપ્રેશન વિશે વાત થઈ, બાયપોલર મૂડ ડિસઓર્ડર વિશે વાત થઈ, હવે એન્ઝાયટી ડિસઓર્ડર વિશે. એન્ઝાયટી ડિસઓર્ડર એ થોટ ડિસઓર્ડર છે, વિચારો તકલીફ છે. એન્ઝાયટી ડિસઓર્ડર જુદી જુદી પ્રકારના હોય છે. એને થવાના કારણોમાં લાંબી ચાલતી બીમારી, પ્રિડિક્ટ ના કરી શકાય તેવો કોર્સ, રોગ સાથે સંકળાયેલ સ્ટિગ્મા, મૃત્યુનો ડર વગેરે કોમન છે. ત્યારે સામાજિક આર્થિક મુશ્કેલીઓ હોય તો આ રોગ થવાની શક્યતા વધી જાય છે. એન્ઝાયટી ડિસઓર્ડર જુદી જુદી પ્રકારના છે. એમાં એક છે સૌથી કોમન જનરલાઇઝ એન્ઝાયટી ડિસઓર્ડર, એને જીએડી કહેવામાં આવે છે. એમાં શું થાય તો સતત ગભરાટ નિરાવી, બેચેની રહે, કોઈ વાતનું ચેન ના પડે, અને એની અસર રૂપે ઊંઘ ના આવે, ચિંતા રહ્યા કરે. પીટીએસડી બહુ કોમન હોય છે, એના વિશે નેક્સ્ટ સ્લાઇડમાં આપણે વાત કરીએ. એની સારવારમાં શું તો એન્ટી એન્ઝાયટી ડ્રગ્સ, બેન્ઝોડાઇઝેપિન તેમજ બીજા એન્ટી એન્ઝાયટી ડ્રગ્સ હોય છે, તેનો ઉપયોગ કરી શકાય. લો ડોઝ એન્ટી ડિપ્રેશન દવાઓ પણ આમાં ઉપયોગી થઈ શકાય છે, તેમજ કોગ્નિટિવ સાયકોથેરાપી પણ એન્ઝાયટી ડિસઓર્ડરમાં ઉપયોગી છે.
એન્ઝાયટી ડિસઓર્ડરમાં પીટીએસડી ની વાત કરીએ, પોસ્ટ ટ્રોમેટિક સ્ટ્રેસ ડિસઓર્ડર એને કહેવામાં આવે છે. આ રોગનું નિદાન થતા એચઆઈવીનું એએસડી તેમજ પીટીએસડી થઈ જતા હોય છે. એએસડી એટલે એક્યુટ સ્ટ્રેસ ડિસઓર્ડર, તાત્કાલિક એને રિએક્શન આવે, એનો રિસ્પોન્સ આવે, ગભરાટની લાગણી આવે, સતત ચિંતા થાય, રોગ અંગેના વિચારો આવે અને ઊંઘમાં વિક્ષેપ પડે. અને જ્યારે લાંબો થઈ જાય, થોડોક સમય થઈ જાય તો પણ એ જાય નહીં, એક મહિનાથી વધારે સમય સુધી આના વિચારો નાની આ ચિંતાઓ રહે તો એને પોસ્ટ ટ્રોમેટિક સ્ટ્રેસ ડિસઓર્ડર પીટીએસડી કહેવામાં આવે છે, જે પણ ખૂબ કોમન છે. એન્ઝાયટી ડિસઓર્ડરમાં બીજો એક ડિસઓર્ડર છે પેનિક ડિસઓર્ડર. નામ સાંભળ્યું હશે. તો પેનિક ડિસઓર્ડરમાં શું થાય છે, તો પેનિક એટેક આવે. પેનિક એટેક એટલે હુમલાના સ્વરૂપે રોગ આવે. એમાં એપિસોડ્સ ઓફ ગભરામણ, પાલ્પિટેશન, ચેસ્ટ પેઇન, ફિલિંગ ઓફ ઇમ્પેન્ડિંગ ડૂમ, મને કંઈક થઈ જશે, એકદમ ગીડીનેસ થાય, જીવ નીકળી જાય એવી લાગણી થાય. વ્યક્તિને એવું લાગે કે જાણે એને એટેક જ આવે, હાર્ટ એટેક જ, દોડીને હોસ્પિટલ દોડીને જાય. અને પછી ખબર પડે, તપાસો કરાવે ત્યારે, કે બધા પેરામીટર્સનું છે, હતું શું, તો ચિંતાના કારણે આવે એટલે પેનિક એટેક. સોશિયલ ફોબિયા એક બીજો કોમન એન્ઝાયટી ડિસઓર્ડર છે, જેમાં વ્યક્તિ જાહેરમાં જવામાં કે સામાજિક મેલ મિલાપથી ભય અનુભવે છે. જાહેર સમારંભો, જાહેર પ્રોગ્રામો કે બીજા સાથે ઇન્ટરેક્શન કરવાથી દૂર રહે છે. આમાં પણ એન્ટી એન્ઝાયટી, દરેક એન્ઝાયટી ડિસઓર્ડરમાં એન્ટી એન્ઝાયટી ડ્રગ, એન્ટી ડિપ્રેશન ડ્રગ તેમજ કોગ્નિટિવ બિહેવિયર થેરાપી અને સપોર્ટિવ સાયકોથેરાપી ઉપયોગ સારી શકે છે. એન્ઝાયટી ડિસઓર્ડરની વાત કર્યા પછી હવે થોટ ડિસઓર્ડર બીજું છે સાયકોસિસ. સાયકોટિક બીમારી એટલે મોટી માનસિક. સાયકોટિક બીમારી જો ઓલરેડી હોય, માણસ શું સાયકોટિક બીમારીથી પીડાતું હોય. સાયકોટિક બીમારીમાં જુદા જુદા પ્રકાર છે, એમાં એક સ્કિઝોફ્રેનિયા છે. તો સાયકોટિક બીમારીથી જો દર્દી ઓલરેડી પીડાતું હોય તો એમાં ઇન્ફેક્શન થઈ જવાની શક્યતા વધી જાય છે. કારણ કે સાયકોટિક જે પેશન્ટ હોય છે તે પોતે પોતાની કાળજી બરોબર રાખતું નથી. એચઆઈવીનું ઇન્ફેક્શન, તેની દવાઓ તથા અન્ય ઇન્ફેક્શનને કારણે સાયકોટિક ઇલનેસ થઈ શકે છે. અમુક નશાકારક દ્રવ્યો પણ સાયકોટિક બીમારી નોતરી શકે છે. એન્ટીસાયકોટિક દવાઓ ખૂબ અસરકારક છે, નવી નવી બહુ સરસ દવાઓ શોધાઈ છે. ટિપિકલ કે ફર્સ્ટ જનરેશન જે દવાઓ આપ જાણતા હશો, એમ પહેલા હેલોપેરિડોલ, ટ્રાઇફ્લુપેરેઝિન વગેરે ઉપયોગમાં આવતી હતી, એ ખૂબ અસરકારક હતી. પણ એમાં સાઈડ ઇફેક્ટ્સમાં EPS એક્સ્ટ્રા પિરામિડલ સિન્ડ્રોમ બહુ કોમન હોય છે, જેના કારણે પાર્કિન્સન સાઈડ ઇફેક્ટ, રિજિડિટી, ટ્રેમર્સ, સલાઇવેશન વગેરે જોવા મળે છે. એટિપિકલ કે સેકન્ડ જનરેશન જે ન્યુઅર એન્ટીસાયકોટિક્સ છે એ ઘણી સેફ છે, EPSનું પ્રમાણ બહુ ઓછું છે, પણ એમાં થોડીક બીજી પ્રકારની સાઈડ ઇફેક્ટ જેમ કે મેટાબોલિક સિન્ડ્રોમ વગેરે જોવા મળે છે. પણ ઇન જનરલ સાયકોટિક ઇલનેસમાં એન્ટીસાયકોટિક દવાઓ ગોલ્ડ સ્ટાન્ડર્ડ સાબિત થાય છે અને મોટા મોટા અને સિવિયર લક્ષણો ખૂબ જલ્દી કંટ્રોલમાં લાગી શકે છે. હવે આપણે વ્યસનો વિશે વાત કરીએ. સબસ્ટન્સ યુઝ, વ્યસનો ઘણીવાર એચઆઈવીના ફેલાવા માટે જવાબદાર હોય છે, ખાસ કરીને આઈવી યુઝ ઓફ સબસ્ટન્સીસ. વ્યસનોનો ઇન્ટ્રાવેનસ યુઝ કરવામાં આવે તો એચઆઈવીનો ફેલાવો વધી શકે છે. એવું જોવા મળ્યું છે કે આઈવી ડ્રગ યુઝર્સમાં આશરે 30% પેશન્ટ લિવિંગ વિથ એચઆઈવી હોય છે, જે આઈવી ડ્રગ યુઝ કરતા હોય છે એમાં 30% એચઆઈવી પોઝિટિવ. સાથે સાથે આલ્કોહોલ, કેનાબિસ જેવા કે ભાંગ, ગાંજો, ઓપિયોઇડ્સ જેવા કે ચરસ, હેરોઇન, કોકેઇન તથા અન્ય પદાર્થનો ઉપયોગ પણ જોઈ શકાય છે. આવા દર્દીઓ આવેગશીલ હોય છે તેમજ વ્યભિચાર અને અસુરક્ષિત સંભવ કરતા હોય છે, જે ઇન્ફેક્શનની શક્યતા વધારી દે છે. વ્યસનયુમાં એચઆઈવી રોગનું આઉટકમ તથા પ્રોગ્નોસિસ ખરાબ હોય છે, સાથે સાથે અન્ય શારીરિક અને માનસિક બીમારીઓ પણ જોઈ શકાય છે. વ્યસન, એચઆઈવી ઇન્ફેક્શન, માનસિક તકલીફો તેમજ વર્તનની લગતી સમસ્યાઓ, બિહેવિયર પ્રોબ્લેમ એક જટિલ પરિસ્થિતિ ઊભી કરે છે. દર્દી સાથે વ્યવસ્થિત વાર્તાલાપ,
તેમજ કાઉન્સેલિંગ કરીને ડી એડિક્શન ટ્રીટમેન્ટ વ્યસન મુક્તિની સારવાર માટે એને તૈયાર કરી શકાય છે. સારવાર શું કરી શકાય વ્યસનોની સારવાર શું કરી શકાય? તો ટ્રીટમેન્ટનો ગોલ એ છે કે વ્યસનનો ઉપયોગ ઘટાડે દર્દી તેમજ બંધ કરે. ઘટાડવાનો પહેલા અને પછી બંધ કરવાનો અલ્ટિમેટ ગોલ હોય છે અને જોખમી વર્તન ઓછું થાય તે મુજબનો આપણો લક્ષ્ય હોય છે. આલ્કોહોલના વ્યસન માટે ડિટોક્સિફિકેશન તેમજ મેન્ટેનન્સ વગેરે તબક્કા હોય છે. ડિટોક્સિફિકેશનમાં આપણે દર્દીને દાખલ કરીએ છીએ, આઈવી ફ્લુઇડ્સ આપીએ છીએ, ઇન્જેક્ટેબલ્સ બેન્ઝોડાઇઝેપિન આપીએ છીએ, એને સપોર્ટિવ બીજી વિટામિન્સ થાયામીન વગેરે આપીએ છીએ અને મેન્ટેનન્સ તબક્કામાં એને એન્ટી ક્રેવિંગ ડ્રગ્સ આપીએ છીએ, જેમ કે એકેમ્પ્રોસેટ છે કે જેને તલપ ન લાગે, બીજું કે વિડ્રોઅલ સિમ્ટમ્સ ના આવે એના માટે ક્લોરડાઇઝોપોક્સાઇડ લોરાઝેપામ જેવી બેન્ઝોડાઇઝેપિન આપવામાં આવે છે. બીજું આલ્કોહોલના કારણે એને અત્યાર સુધી ઘણો નુકસાન થયું છે, ઘણા વિટામિન્સનું લોસ થયો હોય છે, ખાસ કરીને થાયામીનનો લોસ થયો છે, તો થાયામીન અને મલ્ટી વિટામિન્સ આપવામાં આવે છે મેન્ટેનન્સ માટે. ઓપિયોઇડ્સના વ્યસન માટે આપણે બ્યુપ્રોનોર્ફિન અને નાઇટ્રેક્ઝોન વગેરે સબસ્ટિટ્યુટ તરીકે ઉપયોગમાં લઈ શકાય છે. દાખલ કરીને દર્દીઓને ક્લોનિડિલ, ટામાડોલ વગેરે પણ આપવામાં આવે છે. આવા દર્દીઓને દુખાવાની ફરિયાદ વિડ્રોલમાં ખૂબ હોય છે ઓપિયોઇડ્સના. એક મિથેડોન મેન્ટેનન્સ પ્રોગ્રામ પણ ચાલતો હોય છે, આમાં તબક્કાવાર મિથેડોન આપીને એને ઘટાડવામાં આવે છે કે ઓપિયોઇડના મેનેજમેન્ટ માટે ચરસ કે હેરોઇન લેવું. હવે વ્યસનની સાથે સાથે જોવા મળતા માનસિક રોગ જેવા કે ડિપ્રેશન, બાયોપોલર, મૂડ ડિસઓર્ડર, એન્ઝાયટી ડિસઓર્ડર, સ્લીપ ડિસઓર્ડર વગેરેની પણ સારવાર કરવી પડે છે. વ્યસન એની સાથે બીજા માનસિક તકલીફો પણ લેતી આવે છે, તો એની પણ સારવાર કરવી પડે. એકલી વ્યસન મુક્તિની સારવારથી ન ચાલે. આલ્કોહોલના યુઝની સાથે સાથે જો વ્યક્તિને ડિપ્રેશન હોય તો એને ડિપ્રેશનની પણ સારવાર છે, એન્ઝાયટી એની સારવાર. નિયમિત સારવાર લેવાથી ન્યુરોકોગ્નિટિવ તકલીફોનું પ્રમાણ પણ ઘટાડી શકે. લાંબો સમય વ્યસની રહે વ્યક્તિ તો ન્યુરોકોગ્નિટિવ બ્રેઇન પર પણ અસર થાય છે, પણ નિયમિત સારવાર લેવાથી એ તકલીફોનું પ્રમાણ પણ ઘટાડી શકાય છે. સાયકોથેરાપી વ્યસન મુક્ત કરવા માટે દર્દીને કઈ થેરાપીનો ઉપયોગ થાય? તો સાયકોથેરાપીમાં કોગ્નિટિવ બિહેવિયર થેરાપી, સપોર્ટિવ સાયકોથેરાપી તેમજ મોટિવેશનલ એન્હાન્સમેન્ટ થેરાપી ઉપયોગી સાબિત થાય છે. ફાર્મેકોથેરાપી અને સાયકોથેરાપી બંનેનું કોમ્બિનેશન ખૂબ ઉપયોગી છે વ્યસન મુક્ત કરવા માટે. એને મોટિવેશન સૌથી પહેલી જરૂરિયાત છે. તો વ્યક્તિ વ્યસન છોડવા માંગે તો જ આપણે એની મદદ કરી શકીએ, એને છોડવું નહીં હોય તો બહુ અઘરું થઈ જશે. હવે એચઆઈવી તેમજ માનસિક બીમારીઓ ઘણીવાર સાથોસાથ છે, તેમના માટે જવાબદાર પરિબળો પણ એકસરખા હોય છે. કોમ્પ્લેક્સ રિલેશનશીપ છે. પર્સનાલિટી ડિસઓર્ડર, વ્યસનો તેમજ મૂડ ડિસઓર્ડર જેવી માનસિક બીમારીઓને કારણે એચઆઈવી થવાનું તેમજ ફેલાવાનું જોખમ વધી જાય છે. તો આ એચઆઈવી અને માનસિક તકલીફોની કોમ્પ્લેક્સ રિલેશનશીપ અને સાથે સાથે પણ જોવા મળે છે. સ્ત્રીઓ, બાળકો, કિશોરો વગેરેમાં એચઆઈવી ઇન્ફેક્શનના કારણો, લક્ષણો અને આઉટકમ વગેરે થોડા ભિન્ન હોઈ શકે છે. મોટે ભાગે સિમિલર છે, પણ થોડા થોડા લક્ષણો એના ભિન્ન હોઈ શકે છે. હવે કિશોરો તરફ ને બાળકો તરફ ધ્યાન આપીએ તો બાળકો તેમજ કિશોરોમાં માનસિક સ્વાસ્થ્ય માટે ચેતવણી રૂપ ચિહ્નો જેને કહેવાય વોર્નિંગ સાઇન્સ, તે કયા છે? તો એ બે કે વધુ અઠવાડિયાથી ઉદાસી, જે આપણે અગાઉ વાત કરી ડિપ્રેશન માટે જરૂરી છે, સતત એને ઉદાસી રહે, સામાજિક ઇન્ટરેક્શન એવોઇડ કરે, અતડા રહે, પોતાની જાતને નુકસાન પહોંચાડે એ અંગે વાત, મૃત્યુ કે આત્મહત્યા વિશે વાત, ખૂબ જ ગુસ્સાવાળું વર્તન કરે, ચીડિયાપણું દર્શાવે, અનિયંત્રિત નુકસાનકારક વર્તન, મૂળ વર્તન કે વ્યક્તિત્વમાં ધરખમ ફેરફારો થાય, ખાવા પીવાની આદતોમાં ફેરફાર થાય, વજન ઘટે, ઊંઘ ઓછી થઈ જાય, વારંવાર માથાના દુખાવા તેમજ પેટના દુખાવાની વગેરે ફરિયાદ કરે, એની એકાગ્રતામાં તકલીફ થાય,
શૈક્ષણિક દેખાવમાં ઘટાડો થાય કે પરફોર્મન્સ બગડે, શાળામાં જવાનું ટાળે અથવા માનસિક તકલીફનું લક્ષણ, એ પણ એ માનસિક તકલીફનું લક્ષણ છે. ઘણીવાર કિશોર બાળકનું આપણે આગળ પણ જોયું એમ સ્કૂલે જવાનું ના પાડે, મારે નથી જોતું, નથી. પેરેન્ટ્સને એવું થાય કે આ તેને મન નહીં હોય તે નહીં, પણ ડિપ્રેશન એટલે ત્યાં એકાગ્રતા પણ નથી રહેતી, એટલે કોઈ વાતમાં રસ પણ નથી પડતો, એટલે શાળાએ જવાનું ટાળે છે. એટલે બહુ ગંભીર લક્ષણ તરીકે લેવું. હવે માનસિક સ્વાસ્થ્ય તેમજ સુખાકારી માટે કેટલાક સૂચન. તો પીપલ લિવિંગ વિથ એચઆઈવી માટે ખાસ સૂચનો છે. સારવારને નિયમિતપણે વળગી રહે અને સૂચનાઓનું પાલન કરે. માનસિક સ્વાસ્થ્ય અંગે સતત જાગૃત રહે, વાતચીત કરે, એ બહુ જરૂરી છે. દવાઓનો વ્યવસ્થિત ઉપયોગ કરે, એની અંગેની ચર્ચાઓ કરે, કોમ્યુનિકેશન કરે, એ પણ બહુ જરૂરી છે. હવે આમ જનતા માટે કયા સૂચનો છે? તો એ પૂરતી ઊંઘ લે, આરોગ્યપ્રદ ખોરાક લે, કૌટુંબિક તેમજ સામાજિક સપોર્ટ મેળવે, કુટુંબ ભાવના વધે, કુટુંબ સાથે બેસે, કુટુંબ સાથે સમય પસાર કરે, એમનો સપોર્ટ લે, એ માનસિક સ્વાસ્થ્ય માટે બહુ જરૂરી છે. એને થોડીક માનસિક રીતે નબળા વિચારો હોય કે મૂડને લગતા પરિવર્તન દેખાય ત્યારે કુટુંબનો સહાય લે, બહુ જરૂરી છે. સ્ક્રીન ટાઈમ ઘટાડો. આજકાલનું જે આપણે બધું શું જોઈ રહ્યા છે તો મોબાઈલ ટીવીના કારણે ઘણો સમય આપણો જતો રહે છે. એના કારણે અન્ય સામાજિક શારીરિક તેમજ માનસિક સ્વાસ્થ્ય માટેની ઉપયોગી પ્રવૃત્તિઓમાં સમય ફાળવતા નથી, જે ખૂબ જરૂરી છે. તો મોબાઈલ ટીવી વગેરેનો ઉપયોગ થોડો ઘટાડે, એ પણ આપણે સૂચન કરી શકાય. આ બધી વાતનો સાર કે ઉપસંહાર શું છે? તો પીપલ લિવિંગ વિથ એચઆઈવીમાં માનસિક તકલીફો વધુ જોવા મળે છે એઝ કમ્પેર ટુ જનરલ પોપ્યુલેશન, જે ઇન્ફેક્શન માટે ભાગીદાર પરિબળ પણ હોય છે, કોન્ટ્રીબ્યુટિંગ ફેક્ટર પણ હોઈ શકે. સારવારમાં અવરોધરૂપ થઈને આઉટકમ પર વિપરીત અસર કરી શકે માનસિક બીમારી. માનસિક સ્વાસ્થ્ય અંગે સતત તપાસ કરી, થોડુંક આપણે માનસિક સ્વાસ્થ્ય તરફ ધ્યાન થોડું ઓછું આપી રહ્યા છે, આપી રહેવામાં આવ્યું છે, જે વધારે આપવું જોઈએ અને તપાસ સતત થવી. માનસિક સ્વાસ્થ્ય માટેની જરૂરી સેવાઓ એકીકૃત કરવાની જરૂર છે, ઇન્ટિગ્રેટેડ કરવી જોઈએ, તેમજ તેનો વ્યાપ વધારવાનો છે. આ પ્રકારના દર્દીએ નિયમિત રીતે માનસિક સ્વાસ્થ્ય અંગેની સેવાઓ માર્ગદર્શન મળે તે ખૂબ જરૂરી છે. થેન્ક યુ, થેન્ક યુ વેરી મચ. Thank you, sir. Participants are requested, if you have any question, please unmute your mic. કોઈને કોઈ પ્રકારના પ્રશ્નો હોય તો પૂછી શકે છે. I think there is no question, sir. Hello. For the session. Ha. So can we conclude the session now? Okay. Oh. Thank you. Thank you very much. Thank you, sir. Thank you. Thank you. Thank you, sir. Thank you.